દેશી મેળો ઓલો આમ જો પી ગયો લાગે દારૂ બારૂ આમ જો ખરા તડકાના આવ્યા હોય ને ડોમની અંદર આવી જાવ ને એટલે તમને અહીંયા એસી વાળું વાતાવરણ છે. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને અત્યારે તો આપણે નાહીને નીકળીએ ને ભાઈ તો આખે આમને ગરમી જેવા થઈ જાય. જો હજી તો હું નાહીને નીકળ્યો ને તો આખો એમને પસીનો જ આવવા મને. જેમ નાહીએ ને એમ વધારે ગરમી થાય. અને અત્યારે તડકો એ ફૂલ છે, તાપમાન એટલે ફૂલ તાપમાન છે અત્યારે. બરાબર નીકળાય એવું નથી જુનાગઢની અંદર ને. અને આપણે જવાનું છે માધવપુર મેળાની અંદર. તો હું કહું થોડોક ટાઢોપુર થાય ને એટલે આપણે સીધા નીકળીએ માધવપુર. અને આજે તો માધવપુરનો વિડીયો આવવાનો છે. માધવપુર મેળાની અંદર જઈએ છે અને જોશું કેવી મેળાની અંદર શું આખરે નવીનતા છે. ગયા વખતે તો તમે કોઈ વિડીયો જોયો હોય તો જોઈ લેજો, ના જોયો હોય તો પાછો ગયા વર્ષનો વિડીયો જોઈ લેજો, પછી આ વિડીયો જોજો. અને આ વખતે એ જોવાનું છે કે શું નવીનતા છે મેળાની અંદર. એટલે હું અને મારો એક ફ્રેન્ડ છે, અમે બંને જઈએ છીએ માધવપુર મેળાની અંદર. અને જોશું ત્યાં જઈને બીજું તો શું મેળાની અંદર ફરશું અને પાછા સાંજેકના ઘરે આવતા રહેશું. આવું બધું રહેવાનું છે આજના વિડીયોની અંદર. વિડીયોની અંદર તમને ક્યાંય પણ સારું લાગતું હોય તો એખાદી કોમેન્ટ ઠોકી નાખવાની. કોમેન્ટના કંઈ તમારે કંઈ પૈસા ભરવા નથી પડતા. એખાદી કોમેન્ટો કરતા જાઓ તો મને પણ મજા આવે વાંચવાની કોમેન્ટો. પાછો તમને આન્સર પણ દઈ દઈશ. તમે કાંઈ વસ્તુ પૂછતા હોય તો એનો આન્સર હું તમને દઉં જ છું કોમેન્ટની અંદર. એવું નથી કે હું નથી જોતો, બધીની કોમેન્ટો જોઉં છું. બધા મારા તો આમ તો ફ્રેન્ડ બધા મારા સારા છે, એટલે સારી બધા કોમેન્ટ કરે. કોઈ એવી ખરાબ કોમેન્ટ આવતી નથી આપણા વિડીયોની અંદર. હજી સુધી તો કોઈ પણ આવી નથી અને આવશે તો આપણે જોઈ લઈશું બીજું શું. બાકી હવે આપણે જઈએ અત્યારે નીચે, ચા પાણી પી અને સીધા જઈએ માધવપુર મેળાની અંદર. દીપકોભાઈ આવી ગયા, આપણે જઈએ નીકળીએ છીએ હવે. આ બાઇક લઈને જવાનું છે બરાબર. હું અહીંયા ક્યારનો વાટ જોતો હતો, મેં મારી ગાડી અહીંયા પાર્ક કરી નાખી. હવે આ સીધા આપણે આ ગાડીમાં બેસી જઈએ અને સીધા માધવપુર હવે મળીએ બરાબર. મોટે રૂમાલ બાંધી લઈએ કેમ કે લૂ વધારે છે અત્યારે. આપણે અહીંયા હવે 5-6 મિનિટનો હોલ્ડ લીધો છે. વાતી છે જુનાગઢથી ગાડી આખીને અહીંયા પહોંચ્યા અમે. ચા પાણી પી અહીંયા. હવે સમીર ગાડી આપવાની. હવે ભાઈ મારે ગાડી આપવાની છે અહીંથી છે માધવપુર સુધી. દીપકાભાઈ ત્યાંથી છે અહીંયા સુધી આંકી છે તો અહીંથી હું આંકી પેલા ચા પાણી પી અને પછી નીકળીએ આગળ. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા માધવપુરની અંદર અને અમે અહીંયા ગાડી પાર્ક કરી દીધી અત્યારે. હવે અમે અહીંથી જાઉં મેળાની અંદર. અહીંયા એક વંડી છે એની અંદર ગાડી રાખી દીધી. હવે અહીંથી જઈએ સીધા મેળાની અંદર અને શું નવીનતા છે એ બધી મેળાની અંદર આજ જોવાનું છે આપણે. તો હું કહું દીપકભાઈ રેડી તમે? દીપકભાઈ કહું કે દીપકોભાઈ કહું? મજા આવે એમ કે નહીં તો રેડી ભાઈ દીપકાભાઈ? રેડી. હાલો હવે આપણે મેળામાં જઈએ અને તમને બતાવીએ બરોબર મેળાની અંદર કેવો માહોલ સર્જાણો. હાલો. નવીન વસ્તુ તો ભાઈ અહીંની આ છે. અહીંનો આજે ઘરે બ્રિજ બની ગયું છે. આખું જોઈએ તમે, આ બ્રિજ છે જેની ઉપર આપણે હાઈલા જઈએ ને. આખું બ્રિજ છે અહીંથી છેટ ઓલા રોડ સુધી. અને આ સાઈડમાં મેળો. આપણે હે બ્રિજ ઉપર અત્યારે. આ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ બધા જે આ ડોમની અંદર થવાના છે. દર વખતે ત્યાં જ હોય બધા કાર્યક્રમ. પાણીની બહુ તરસ લઈએ, પાણી પી લઈએ પછી જઈએ હસ્તકલામાં. ત્યાં પાણીના અહીંયા બધે આ રીતના કેન રાખ્યા છે. આમાં પાણી પી લેવાનું, ઠંડુ પાણી આવે. હાલો ભાઈ હાલો હસ્તકલા મેળાની અંદર જઈએ. જોઈ અહીંનો ગેટ છે. ઓહ ભાઈ અહીં તો ફુવારો લાગ્યો લાગે. દરિયામાંથી ડાયરેક્ટ જોઈન્ટ કરો હું છે. જોઈ લ્યો બાકી આ ફુવારો હું છે ભાઈ. ફોટા મારવાની મનાઈ છે. ફોટા નથી પાડવાના. જોઈ લ્યો બધા અહીંયા ફોટા પાડે લોકો બધા. આ રથ જોઈ લ્યો ભાઈ, માધવરાયનું છે એમાં કાંઈ ના ઘટે. અને આ એટલે હું ખોડ લાગે ભાઈ. જોઈ લ્યો આમાં ખડે ઉગાડી દીધું એક દીની અંદર.
આ બધીમાં દુકાનો છે. આ બધા જો અહીં બેઠા હે. અહીંયા જો બેઠા, અહીંયા બેઠા. જો તમને એક વસ્તુ બતાવું ભાઈ, આમ બેહવાનું હોય ભાઈ. ભાઈ આ બધીમાં ભાઈ દુકાનો જ છે. દુકાનો કયો કે સ્ટોલ કે બધું એક જ છે. અહીંયા ભાઈ એક સ્ટોલ વાળા તો આપણા મિત્ર જ નીકળ્યા. પાણી વાણીની સલાહ કરી છે. હજી આમ ક્યાંય સ્ટોલ બધા બાકી છે. હા ભાઈ આપણા મિત્રોનો સ્ટોલ છે. એ બધી આ ચાલુ રાખે ઓઢવા પાથરવાની. તો તમારે લેવી હોય તો લઈ જજો. બાકી હું પાણી પાણી પી લઉં પછી આગળ જાઉં. અહીંયા બધું જાઉં ઓસિકા બધું મળે. બાકી આ બાજુ અહીંયા જો તોરણ મળે. તું ભાઈ અહીંયા હે એક નંબર. જો આ વસ્તુ છે ભાઈ. મોટી મોટી વસ્તુ છે ભાઈ. આમાં શું કરવાનું હોય? બેસવાનું આવે? આમાં બેસવાનું હોય? બેસવાનું હોય આમાં? એક નંબર. હા ભાઈ પાસે જો ઓકી ટોકી લઈને રખડે છે ભાઈ. ચોર ગઠિયા હોય એને પકડશે. આપણે કઈ વાંધો નહીં. આમાં બેસી ચા પાણી પીધા હોય ને એક નંબર મજા આવે. જો આગળ જઈએ ભાઈ. અહીંયા એક નંબર છે ભાઈ. જો સામે અહીંયા જો 5. ઓહો ભાઈ એક નંબર છે. આ તો હા બી એક નંબર છે. જો ઓલા ભૂતકાળના લોકો છે ને એને સ્ટોલ નાખ્યો. આ બધી વસ્તુ છે. જો આ બધા ઘાસ માસનું આ બધા ભૂતકાળના લોકો છે. આ ટોપડી છે. હા એ ટોપડી છે. આ ઠેલો છે. ભૂટાનના લોકો ભાઈ માધવપુરની અંદર સ્ટોલ નાખીને બેઠા. તમે શું કરો છો અહીંયા? કંઈક કરો. અહીંયા નાખો. આ ભૂટાનના જ છે. અહીંયા કઈક વસ્તુ છે બધા. જો અહીંયા બહુ ઘેરો વિરાટ જોઈએ આપણે આગળ. ઓહો ભાઈ આ ઓલી ભાઈ એવી ભૂટાન થી ભાઈ વણવા માટે કમ્પ્લીટ બનાવે. અહીંયા હું કામ આવી બધે એના સ્ટોલ લાગે ભાઈ. રૂક્ષ્મણીજી છે ને બરાબર, એ ઉત્તરી ભારતના હતા. એટલે અહીંયા આ લોકો પણ મેળાની અંદર પોતાનું ઓલું એક નમૂનો લઈને આવે. હે અહીંયા બંસી રાખી ભાઈ. જો ઓલો આમ જો પી ગયો લાગે દારૂ બારૂ. આમ જો ઓલો પોલીસ વાળો પકડો એને ફોન કરીને બોલાવે હાલો આપણે ભાગીએ હવે. તો હસ્તકલાની અંદરથી બહાર નીકળી ગયા અમે. અને આ બાજુ તમે જોઈ લો બધીમાં નેટો પાથરેલી છે. અને આ મોટા મોટા પોસ્ટરો મારેલા છે ભાઈ. એટલે સજાવટ કરેલી છે અનલિમિટેડ ભાઈ. એક નંબર કાંઈ ના ઘટે. જોઈ લો તમે. આ ઝાડવા બાળવા રાખી દીધા છે. સમજો આમાં કોઈ થૂકું નાખી. જો હવે ઝાડવા બાળવા અને આ બધું ખાવે પીવાનું. ફૂલ મોજ કરી લેવાની. પ્રોગ્રામ હાલે છે ભાઈ. એમના બીજા અતિ પ્રિય પાત્ર છે. આ બાજુ આપણો દેશી મેળો. ઓલી બાજુ હતો VIP મેળો. અને આ બધો દેશી મેળો. આમ જો આમાં ક્યાંય નેટ બેટ કંઈ પાથરેલું છે નહીં. ખાલી ચકડોલું રાઈડ ને એ બધી છોકરાઓ માટેની છે.
અને અહીંયા જો ઓલા સાહેબ છે ને બધી દૂરબીનથી નિરીક્ષણ કરે આખા મેળાનું ભાઈ. એ તો બધું કરવું પડે ભાઈ, એ તો મેન વસ્તુ છે. અને ઓલી બાજુ તો વીઆઈપી મેળામાંથી દેશી મેળાની અંદર રહેવા. દેશી મેળો એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. જો આ દેશી મેળો. તો ભાઈ અમે ઓલા મેળામાં હતા ત્યાંથી પાછા વીઆઈપી મેળાની અંદર આવ્યા. અને અહીંયા જોવું તમે આ ડીશુનું કાંઈક બનાવેલું છે. આ બાજુ ડીશુ છે, આ બાજુ છે, પછી એક અહીંયા છે. અને આમ દૂરથી જોઈએ ને તો લાગે કાંઈક બનાવેલું. પછી અહીંયા છે. હવે આપણે આ ડોમની અંદર જઈએ છીએ અને ડોમની અંદર જોઈએ શું વસ્તુ છે અંદર. જો અહીંથી વાહ સુધીનો ડોમ છે, અંદર જઈએ છે ભાઈ. આ બાર નીકળવાનો રસ્તો આ જવાનો છે. ડોમને આવતા પહેલાં જ ઝાડવું દેખાડું. હવે આમાં પાણી રેડવાનું બાકી છે. જે અહીંયા બધા ડોમની અંદર બધા ફોટા લાગેલા છે અને એનો બધો ઇતિહાસ લખેલો છે આમાં ફરતી બાજુ. વિડીયો સ્ટોપ કરી અને વાંચી લેજો. ડોમમાં તમને ગરમી થતી હોય ને બપોરની તાણે તમે કદાચ આવ્યા હોય, ફૂલ ખરા તડકાના આવ્યા હોય ને ડોમની અંદર આવી જાવ ને એટલે તમને અહીંયા એસી વાળું વાતાવરણ છે. આખે આખું આ ડોમ છે એસી વાળો ભાઈ. કદાચ અહીંયા તમે મેળાની અંદર થાકી વાકી જાવ ને તો અહીંયા આવીને સૂઈ જાવ. જો આવી જગ્યા ગોતી લેવાય. ફૂલ એટલે ફૂલ એસી છે અત્યારે ડોમની અંદર. તમને ગરમી જ નહીં થાય અહીંયા. સનસેટનો નજારો એક નંબર આવે ભાઈ. અત્યારે ચણા ચોર ગરમ ચણા ચોર ગરમ બધા વેચે. અહીંયા છે બધા સાંસ્કૃતિક કાર્યક્રમ થાય અંદર અને કિંજલ દવર આવવાના છે એવી વાત મળી છે. હવે ભાઈ આપણે આ ડોમની અંદર જઈએ છીએ ને અહીંયા મશીન મૂક્યા છે. તમારી પાસે કઈ વસ્તુ હોય ને તો ટુઈ વાગે. આપણી પાસે કઈ છે જ નહીં. આખે આખો એસી વાળો ડોમ છે. આમ જો કાર્યક્રમ ચાલુ જ છે ભાઈ. તો હવે આપણે જઈએ માધવરાયના મંદિરે ચોપાટીએ. બરાબર, એટલું બધું આપણે રખડી લીધું ફૂલ પાવર. એટલે હવે જઈએ સીધા આપણે મંદિરે. અને અહીંનો ગેટ બનાવ્યો છે એક નંબર. તમને છે ને આગળથી બતાવું ઓલી બાજુથી ગેટ જોઈ લો. બાકી હવે તમને ગેટનો સીન બતાવું તમને અહીંથી એક નંબર ભાઈ. જોઈ લો. બાકી આ ગેટનો સીન કેમ લાગે છે અહીંથી આ ડાયરેક્ટ મેળાની અંદર પ્રવેશવાનો ગેટ છે. હવે આપણે તો જઈશું માધવરાયના મંદિરે. ગાય ગઈ ગાય ભાઈ નામ છે. રીંગણા ખાઈ ગઈ ભાઈ. હું જે તમે ગાય રીંગણા ગાય ઓલા ભાઈ ના રીંગણા ખાઈ ગઈ ભાઈ. એ કે મારા શાક બાગ કઈ બનાવવું નથી તો મને અટાણા દઈ દે. કે તો ભાઈ અમે અત્યારે છે ને માધવપુરની જે મેન બજાર છે ને ત્યાં આવ્યા હતા. ત્યાં આ બનાવ બન્યો રીંગણા ખાવાનો. રીંગણા ખાઈ. તો અત્યારે અમે આવ્યા અહીંયા માધવરાયના મંદિરે અને અહીંયા રથ પડ્યું છે. અને મંદિર તો અત્યારે બંધ છે. એનો સમય થાય આરતીનો ત્યારે ખુલે. અહીં તો કાંઈ સમયની કંઈ આપણને ખબર છે નહીં ભાઈ. રથ તમે ખાલી જોઈ લો અહીંનો. આ રથ છે ને
છેલ્લે દિવસે નીકળે વનમાં જઈ જો આ રથ અને આ દરવાજા છે, અહીંથી જવાનું દર્શન કરવા માટે. અને આ બાજુ જવાનું છે ચોપાટી. આ વખતે તો ભાઈ અહીંયા આમ જો ચેર બેર ને બધું રાખ્યું હોય, ગીત બીત વાગે ને આમ જો આ બધી ચેર બેર ને રાખી છે. નકર ચેર બેર કાંઈ હોય નહીં અહીંયા દર વખતે. આ વખતે સારી રીતના ચેર બેર ને રાખી છે. અને અત્યારે ભાઈ પવન તો જાવ સ્ટાર્ટમાં બહુ એક નંબર ભાઈ. અને વાય આમ જો કાંઈક બાવન્ટ્રી વાળીને રમવા રમવાનું ને બધું બનાવ્યું છે. આમ જો કોઈને બોલ રમવું હોય ને તો રમી અંગે, બાકી તો હું આમ જોઈ લો તમે આખો દરિયા કિનારો અહીંની ચોપાટી ભાઈ. અહીંયા પાટિયા છે કે તો અમે હતા ભાઈ ચોપાટી, અને ચોપાટીથી હવે અમે આવ્યા અહીંયા અમારી ગાડી પડી છે તો ગાડી લઈ અને હવે સીધા અમે નીકળીએ ઘરે. બરાબર છે. આ વંડીમાં અમે ગાડી રાખી હતી, આ વંડીની અંદર અમે ગાડી રાખી હતી તો ગાડી લઈને હવે સીધા જઈએ છીએ અમે ઘરે. અત્યારે આખો મેળો ફરી લીધો, નવીન વસ્તુ બધી તમને બતાવી આ વિડીયોની અંદર. તો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા. મેળાની અંદર નવી વસ્તુ તમને અમે બતાવી, પછી નવીન બધી વસ્તુ તમને જોવા જઈ આખરે. એક બાજુ હતો VIP મેળો, એક બાજુ હતો દેશી મેળો આપણો, જે પેલા મેળો થતો હતો એ રીતના. ત્યાં કાંઈ નેટ બેટ ને એવું કાંઈ પાથરેલું નહોતું, ચકડોળની લાઈન હતી ફરતી કર, એવું બધું હતું. અને ચોપાટી મેં તમને બતાવી વિડીયોની અંદર. તો હવે આજનો વિડીયો આપણે અહીંથી હવે સમાપ્ત કરીએ છીએ. વિડીયોની અંદર કાંઈ પણ તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બધીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયો.